આગળ વાત કરીએ જામનગરની. જામનગરમાં આવેલા જામજોધપુરમાં મેઘમહેર અવિરત જોવા મળી. વરસાદના કારણે સિંધસરના ઉમિયાસાગર ડેમના દરવાજા ખોલવામાં આવ્યા. ઉમિયાસાગર ડેમના 8 દરવાજા ખોલવામાં આવ્યા. જામજોધપુરના આ દ્રશ્યો છે કે જ્યાં વરસાદી માહોલ જોવા મળ્યો. આ તરફ ઉમિયાસાગર ડેમ કે જેના દરવાજા ખોલવામાં આવ્યા, 8 જેટલા દરવાજા ખોલવામાં આવ્યા, તો શહેરના અનેક વિસ્તારો કે જ્યાં પાણી ભરાયા, તમામ રીતે મેઘમહેર અવિરત જોવા મળી. તો જામજોધપુરમાં મેઘમહેર જોવા મળી, જેના ભાગરૂપે ઉમિયાસાગર ડેમના દરવાજા ખોલવાની ફરજ પડી. 8 જેટલા દરવાજા ખોલવામાં આવ્યા છે અને સાથે જ અનેક વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિ પણ જોવા મળી. નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાયા. શહેરના અનેક વિસ્તારોમાં આ દ્રશ્યો સામે આવ્યા કે ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા હતા. જામનગરના જામજોધપુરમાં આ મેઘમહેર જોવા મળી. મેઘ તાંડવ થવું હોય તે પ્રમાણે નદીમાં આ પરિસ્થિતિ જોવા મળી. તો આ તરફ સિદ્ધસરના ઉમિયાસાગર ડેમના દરવાજા ખોલવાની ફરજ પડી. 8 જેટલા દરવાજા ખોલવામાં આવ્યા ડેમના. આ સાથે સાથે જામજોધપુરના અનેક એવા વિસ્તારો કે જ્યાં વરસાદી માહોલના કારણે પાણી પણ ભરાઈ ચૂક્યા હતા. મેઘમહેર એ પ્રમાણે થઈ કે અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા. નીચાણવાળા વિસ્તારોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. જામજોધપુરમાં આ દ્રશ્યો સામે આવ્યા છે. વરસાદી માહોલ જે અષાઢમાં અનરાધાર જોવા મળ્યો.